મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે રહેણાંક વિસ્તારમાં ટાવર નાખતા લોકોમાં રોષ ઉપલેટા શહેરમાં આવેલી નગીના સોસાયટીના રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવરની કામગીરી ચાલુ કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સ્મશાન રોડ પર આવેલી નગીના સોસાયટીના રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવરની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ઉપલેટા શહેરમાં આવેલી નગીના સોસાયટીના રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવરનું કામ ચાલુ હોવાથી આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો લોકોનું કહેવું છે કે રહેણાંક વિસ્તારમાં આ ટાવર ઊભો થવાથી અહીંના રહેવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને આ ટાવરના રેડિયેશન અહીંના લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને સ્થાનિક રહેવાસીઓ પાસેથી જાણવા મળ્યા મુજબ 2-3 વખત નગરપાલિકામાં આ ટાવરની મંજૂરી ન મળે તે માટે અરજીઓ આપેલી છે અમારી વારંવાર અરજીઓ આપવા છતાં નગરપાલિકા દ્વારા મોબાઈલ ટાવરની કામગીરી ચાલુ કરવાની છૂટછાટ આપવામાં આવી છે અને તેઓને NOC આપી દેવામાં પણ આવી છે NOC આપ્યા બાદ ત્યાંના રહેવાસીઓ દ્વારા કુલ 54 રહેવાસીની સહી લઈને નગરપાલિકાને પાછી અરજી આપવામાં આવી તો પણ સ્થાનિકોની અરજીનો પાલિકા તંત્ર દ્વારા કોઈ જ પ્રકારનો જવાબ નથી આપવામાં આવ્યો અને નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી નથી જો આવી જ રીતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા રહેશે તો લોકોને ન્યાય માટે કોના દ્વાર ખખડાવવાના રહેશે સ્થાનિકો દ્વારા વારંવાર અરજીઓ આપવા છતાં અરજીઓનો હાલ કોઈ ઉકેલ મળ્યો નથી સ્થાનિકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આ અંગે તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ફરજ પડશે સરફરાઝ કોડી સ્પીડ ન્યૂઝ 17 ઉપલેટા RC દવે ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા શહેરના નગીના સોસાયટી મક્કા મસ્જિદ પાસે ટેલિકોમ્યુનિકેશન કંપની દ્વારા મોબાઈલ ટાવર ઊભો કરવા માટે નગરપાલિકાને અરજી કરેલ હતી જે તે વખતે ત્યારે આજુબાજુના રહીશોએ વાંધો ઉઠાવેલ હતો જે તે સમયે નગરપાલિકા દ્વારા તેઓને સમજૂતી આપવામાં આવેલ હતી કે જો કંપની દ્વારા સરકારશ્રીના નીતિ નિયમ અનુસાર તમામ બાબતો પરિપૂર્ણ કરીને અરજી કરવામાં આવશે તો નગરપાલિકા NOC આપવા માટે બંધાયેલી છે નગરપાલિકા કોઈ સંજોગોમાં એને રિજેક્ટ નહીં કરી શકે જો આજુબાજુના રહીશો આ મોબાઈલ ટાવર ઊભો કરવા માટે ઈચ્છતા ન હોય તો તેઓએ તે સમયે ઉપલેટાની ન્યાયિક સત્તા સમક્ષ અરજી કરવાની જરૂર હતી તો એમને કદાચ ત્યાંથી ન્યાય મળી શકે અને કામ અટકાવવા માટે નામદાર કોર્ટ જો હુકમ કરે તો નગરપાલિકા કોર્ટના હુકમ મુજબ જે તે સમયે સ્થગિત કરી શકે તેમ હતા પરંતુ રહીશ ઉપર આવી કોઈ કાર્યવાહી એ સમયે કરવામાં આવેલ નથી નગરપાલિકા દ્વારા NOC પણ આપી દેવામાં આવેલ છે નિયમ મુજબ એટલે હાલના સંજોગોમાં નગરપાલિકા આ ટાવર અંગે કોઈ કંપની વિરુદ્ધ કાર્યવાહી કરી શકે નહીં સાહેબ આ નગર રહીશો દ્વારા જે નોટિસ આપવા તમે અરજી આપવામાં આવી છે તો એના વિશે નગરપાલિકા દ્વારા પંચનામું કોઈ જાતનું કરવામાં આવેલું કાર્યવાહીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા સ્થળ તપાસ કરવાનું હોય છે અને એના અમારા પ્લાનિંગ આસિસ્ટન્ટ ટેકનિકલ રિપોર્ટ રજૂ કરે છે ત્યારબાદ ફાઇલ પુટઅપ થાય છે પ્રમુખશ્રી તરફ પણ આ કિસ્સામાં વાંધા અરજીઓ મોટા પ્રમાણમાં હતી એટલે નગરપાલિકાની કારોબારી સમિતિમાં પ્રકરણ રજૂ કરવામાં આવ્યું હતું અને કારોબારી સમિતિ દ્વારા આ જગ્યામાં મોબાઈલ ટાવર ઊભો કરવા માટે મંજૂરી આપવામાં આવેલ હતી ત્યારબાદ નગરપાલિકા NOC ઇસ્યુ કરેલ હતી હું સબીરભાઈ નગીના સોસાયટીનો રહેવાસી અમારા બાજુમાં ટાવર બની રહ્યો છે એના વાંધા માટે અમે 2 વખત અરજી કરેલ સુધરાઈમાં એનો કાંઈ જવાબ મળેલ નથી અમે 5-7 જણા 2-3 વખત સુધરાઈ ઓફિસે ગયા બધા સાહેબોને બોલાવ્યા નીચેથી માથે મોકલે માથેથી નીચે મોકલે ઉપર જાઓ નીચે જાઓ
ફરિયાપટ્ટી કેટલા ટાઈમથી કરીએ છીએ, તમને જવાબ મળતો નથી. ને આ લોકોએ ચાલુ કરી દીધું, એનઓસી આપી દીધી છે, અમારી રજા લીધી નથી. કે એનઓસી માટે પૂછપરછ કરી હોય, અહીંયા કોઈ પણ સુધરે સભ્ય આવેલ નથી, એમને પૂછપરછ કરેલ નથી. આ ટાવરથી તમને તકલીફ શું થાય એમ છે? મને તકલીફ છે, બાજુમાં દવાખાનું થવાનું છે, મારા ઘરમાં બીમાર છે, કોલોનીમાં બે ત્રણ જણા બીમાર છે, અમને તકલીફ પડવાની છે વેરિયન્સના હિસાબે. નગરપાલિકા વાળા કોઈ સર્વે કરવા આવ્યા તમને? લોકોને કોઈ પણ આવેલ નથી, આ બધાને પૂછી જો, 50 ભાઈઓ છે, કોઈ પણ આવેલ નથી. તમને કોઈને બોલાવીને કાંઈ પંચનામું કરેલું નથી? કોઈ જાતનું કાંઈ કરેલ નથી. અમે અમને એટલી જ તકલીફ છે, ને હવે કાંઈ નહીં થાય તો અમે આંદોલન કરશું. હું મરિયમ શબીતુરિયા, નગીના સોસાયટીના રહેવાસી. અમે લોકોએ અમારા એરિયામાં થતા મોબાઈલ ટાવર સામે વાંધા અરજી રજૂ કરેલ. આ વાંધા અરજી સામે અમને આશા હતી કે ઉપલેટા નગરપાલિકા અમને યોગ્ય ન્યાય આપશે, પરંતુ ઉપલેટા નગરપાલિકાએ હજુ સુધી યોગ્ય ન્યાય આપેલ નથી. અમે છતાં પણ એ લોકોએ એ મોબાઈલ ટાવર સામે એનઓસી રજૂ કરે. એ એનઓસી સામે અમે ઉપલેટા નગરપાલિકામાં કુલ 54 લોકોની સહી સાથે વાંધા અરજી રજૂ કરે. છતાં પણ અમને લોકોને ઘણા બધા વખત રૂબરૂ મળેલ, છતાં પણ એ લોકોએ અમને યોગ્ય ન્યાય આપેલ નથી. જો ઉપલેટા નગરપાલિકા અમને યોગ્ય ન્યાય નહીં આપે તો અમે આંદોલન સુધી આગળ વધીશું. નગરપાલિકાના સદસ્યો કોઈ આવ્યા હતા? ના, કોઈ પણ નથી આવેલા.